हाय फ्रेंड्स, स्वागत टू माय यूट्यूब चैनल। तो आज આપણે બનાવવા જઈ રહ્યા છીએ મસાલા બી। તો આજે આપણે બજાર જેવા જ મસાલા બી ઘરે બનાવીશું। તો આવા મસાલા બી બજારમાંથી ન લેતા આપણે ઘરે જ બનાવીશું। તો ચાલો હવે આપણે તે મસાલા બી બનાવવાની રીત જોઈ લઈએ। एक तपेली में આપણે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું। હવે આપણે તેમાં થોડી રાઈ એડ કરીશું, થોડી હળદર, મીઠું। હવે તેમાં આપણે બધા બી નાખી દઈશું। હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર, लाल मरचू पाउडर, थोड़ो गरम मसालो, दळेली खांड। હવે તેને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। तो तैयार છે આપણા એકદમ સરસ ટેસ્ટી અને બજાર જેવી મસાલા બી। હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું। હવે તેમાં આપણે અડધું લીંબુ નીચોવી લઈશું। હવે આપણા મસાલા બી ખાવા માટે એકદમ જ તૈયાર થઈ ગયા છે। લાઈક, શેર, કમેન્ટ એન્ડ સબસ્ક્રાઇબ ટુ માય યુટ્યુબ ચેનલ।